ટિપ્સ બાય ડૉક્ટર અભય દેસાઈમાં આજની ટિપ્સ છે વારંવાર થતી શરદી તથા છીકોનો ઘરગથ્થુ ઉપચાર. ઘણા વ્યક્તિને સવારે જ્યારે ઉઠે ત્યારે વારંવાર શરદી થઈ જતી હોય તથા ખૂબ બધી છીકો આવતી હોય છે અને આ ફરિયાદ આખું વર્ષ દરમિયાન રહેતી હોય છે. આવી તમામ વ્યક્તિએ સવારે જેવા ઉઠે તેવા 5 દિવેલના ટીપા 2 ચમચી પાણી સાથે નળના કોઠે પી જવાના રહેશે અને આ પ્રયોગ 6 મહિના સુધી સતત કરવો, જેથી તમારી વારે ઘડીએ થતી શરદી તથા છીકોનો ઉકેલ આવી જશે અને તમારી એ ફરિયાદમાંથી તમને કાયમી છુટકારો મળી જશે. ખુશ રહો, મસ્ત રહો.